પસંદ કરી લો એ પ્રાર્થના કરી લક્ષ્મીના સીતાની બંને આંખે લાડી માગે ચડાવી તમારી ગૃહલક્ષ્મી તમારી પત્ની ના હવે પણ બેન બંને આંખે લાડી માગે ચડાવી દો સિક્કાને છે વાપરવાનું એના ઘરના મંદિરની અંદર અથવા તો આપણે પૈસા રાખતા હોય તો બારની મંજૂરીની અંદર રાખવાનું છે ધન કરે સારા દિવાળી આપણે લક્ષ્મી પૂજન આપણે જ્યારે કરીએ। બટુક હનુમાન મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી। ગોગલા ચેકપોસ્ટ પાસે છેલ્લા 3 દિવસથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે બટુક હનુમાન મંદિરના પ્રાંગણમાં હોમ હવન સાથે શ્રી બિલેશ્વર મહાદેવ, શ્રી શનિદેવ, શ્રી બજરંગદાસ બાપાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા માટે ભવ્ય કાર્યક્રમ થયો। હિન્દુ શાસ્ત્ર પ્રમાણે કોઈ પણ મૂર્તિની સ્થાપના પહેલા તે મૂર્તિમાં પ્રાણ આવે તે માટેના 3 દિવસથી ધાર્મિક કાર્યક્રમ થયા। આજ રોજ સાંજે હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી, ત્યારબાદ પ્રસાદી હતી। મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લીધો। આ સમગ્ર આયોજન બટુક હનુમાન સેવકગણ અને દો યાર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું। એની માટે એક ફૂલ રાખી લ્યો અને તમારા સ્થાન પર ઉભા થઈ જાઓ। તમારી જગ્યા ઉભા થઈ જાઓ। તમારા પરિવારના ઘરના સભ્યો હોય પાસે બોલાવો બોલાવી લેજો। Hey,